આગળ દાખલા નંબર 3 માટે દાખલા નંબર 3 માં બે લપસણી બનાવવાની છે, એક 5 વર્ષથી નાના બાળકો માટે અને તેનાથી મોટી ઉંમરના બાળકો માટે. જે 5 વર્ષથી નાની ઉંમરના બાળકો છે એમાં લપસણીની ઊંચાઈ આપી છે 1.5 મીટર અને તે જમીન સાથે 30નો ખૂણો બનાવે. જો આ જમીન આ બનાવી છે લપસણી, એ લપસણીની ટોચ જમીનથી 1.5 મીટર ઊંચાઈએ છે. બીજું આપણે અહીંયા લપસણી જમીન સાથે 30નો ખૂણો બનાવે છે અને આની લંબાઈ આપણે શોધવાની. એ પ્રકારે મોટા બાળકો માટે 5 વર્ષથી મોટા બાળકો માટે લપસણીની જે ટોચ છે એ ટોચ અને જમીન વચ્ચેનું અંતર 3 મીટર કીધું છે અને એ લપસણી જમીન સાથે 60નો ખૂણો બનાવે છે અને પ્રશ્ન છે આની પણ લંબાઈ શોધો. તો આ લંબાઈને L કીધું, આ લંબાઈને H. જે વિગત આકૃતિમાં દર્શાવી છે ફરજિયાત લખવાની કે AC બરાબર નાના બાળકોની લપસણીની લંબાઈ L મીટર જે શોધવાની છે. DF બરાબર મોટા બાળકોની લપસણીની લંબાઈ H મીટર જે આપણે શોધવાની છે. એના પછી ABનું માપ 1.5 મીટર, DEનું માપ 3 મીટર. 30° ખૂણો છે એટલે ACB બરાબર 30, 60નો ખૂણો છે એટલે DFE બરાબર 60. ચલો પહેલી ગણતરી આપણે કરીએ ત્રિકોણ ABCમાં સાઇનની. સાઇન કેમ? તો જો અહીંયા ખૂણાની સામેની બાજુ આપેલી છે ને કર્ણ શોધવાનો છે. તો સામેની બાજુ છેદમાં કર્ણ સૂત્ર કોનું થાય? સાઇનનું. સાઇન 30 બરાબર AB છેદમાં AC. સાઇન 30ની કિંમત કોષ્ટકમાંથી 1/2, ABની જગ્યાએ 1.5 અને ACની જગ્યાએ મૂકવાના છે L. અને હવે સાદું રૂપમાં અંદર શું થશે? બંનેનો ક્રોસ ગુણાકાર. Lને 1 વડે ગુણતા L અને 2ને 1.5 વડે ગુણતા બંનેનો ગુણાકાર 3 મીટર. તો લંબાઈ આપણને મળશે 3 મીટર નાના બાળકો માટે. અને એ જ પ્રકારે ત્રિકોણ બીજો જે DEF છે એમાં ખૂણાની સામેની બાજુ જો 60° ખૂણાની સામેની બાજુ આપેલી છે અને આમાં પણ કર્ણ શોધવાનો છે. તો સામેની છેદમાં કર્ણ સૂત્ર કોનું થશે? સાઇનનું જ. પણ આ વખતે ખૂણો 60 છે. તો સાઇન 60 બરાબર સામેની DE પાસેની DF. સાઇન 60ની કિંમત કોષ્ટકમાંથી વર્ગમૂળ 3/2, DEની જગ્યાએ 3, DFની જગ્યાએ H. પછી બંનેનો ક્રોસ ગુણાકાર કરીએ તો વર્ગમૂળ 3H બરાબર 2 તરી 6. વર્ગમૂળ 3 ગુણાકારનું ભાગાકારમાં એટલે 6/વર્ગમૂળ 3. હમણાં જ આગળ શીખી ગયા કે છેદમાં વર્ગમૂળ દૂર કરવા માટે સમયકારક અવયવ. તો ઉપર નીચે વર્ગમૂળ 3 વડે આપણે ગુણ્યા, ઉપર 6/3, નીચે વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3 એટલે 3. 3 દુ 6 એટલે જવાબ આવશે 2/3. તો જવાબમાં લખીશું આપણે કે નાના બાળકોની લપસણીની લંબાઈ 3 મીટર, મોટા બાળકોની લપસણીની લંબાઈ 2/3 મીટર. આગળ દાખલા નંબર 4 માટે. હવે દાખલા નંબર 4 જે આપણને આપેલો છે એની અંદર પણ આગળની જેમ જ રકમ જોઈને સાદુરૂપ આપવાનું છે. ટાવરના પાયાથી 30 મીટર દૂર રહેલા જમીન પરના એક બિંદુથી ટાવરની ટોચનો ઉચ્છેદ કોણ 30 છે. તો ફરીથી ટાવરના પાયાથી 30 મીટર દૂર. ધારો કે આ AB આપણા માટે ટાવર છે. આ રેખાખંડ AB ટાવર છે ને ટાવરનો પાયો એટલે B. B થી 30 મીટર દૂર જવાનું છે. કેટલા મીટર? 30. અને 30 મીટર દૂર જઈને તમે ત્યાં ઊભા રહેજો અને ત્યાંથી ટાવરની ટોચ જોવાની છે. એ ટોચનો ઉચ્છેદ કોણ? ઉચ્છેદ કોણ એટલે આપણે ઉપરની તરફ જોવાનું. ક્યાં જોવાનું? ઉપરની તરફ. એ ઉચ્છેદ કોણ એટલે એક પ્રકારનો ખૂણો 30° આપેલો છે અને પ્રશ્ન છે ટાવરની ઊંચાઈ શોધો. ઉદાહરણ નંબર 1ની જેમ. તો ટાવરની ઊંચાઈ આપણા માટે AB કહેવાય, જેને આપણે કીધું છે H મીટર. આ આપણને આપ્યું છે અંતર બરાબર, ટાવરથી બિંદુનું અંતર આપ્યું છે 30 મીટર એટલે BC બરાબર 30 મીટર અને 30° ખૂણો C એટલે ACB બરાબર 30. હવે આ Hની કિંમત શોધવા માટે સામેની છેદમાં પાસેની. સામેની બાજુ શોધવાની છે, પાસેની બાજુ આપેલી છે. તો સૂત્ર બનશે tanનું. tan 30 બરાબર AB છેદમાં BC. tan 30ની કિંમત કોષ્ટકમાંથી 1/√3 ઇઝ ઇક્વલ ટુ ABની જગ્યાએ H, BCની જગ્યાએ 30. બંનેનો ક્રોસ ગુણાકાર કરો તો વર્ગમૂળ 3H બરાબર 30 એકા 30. વર્ગમૂળ 3 ગુણાકારનું ભાગાકારમાં એટલે 30/વર્ગમૂળ 3. છેદમાંથી વર્ગમૂળ 3 કાઢવા માટે સમયકારક અવયવ. તો ઉપર આવશે 30/3, નીચે 2નો ગુણાકાર 3. 3 વડે ભાગી નાખો તો H બરાબર 10/3 જે કહેવાશે ટાવરની ઊંચાઈ. ક્લિયર? અને છેલ્લે દાખલા નંબર 5 માટે. દાખલા નંબર 5માં રકમ આપી છે કે એક પતંગ જમીનથી 60 મીટરની ઊંચાઈ પર ઉડી રહેલ છે. ધારો કે આ જમીનથી 60 મીટર ઊંચાઈ, આ 60 મીટર ઊંચાઈ પર પતંગ બતાવ્યો. અહીંયા પતંગ છે. આગળ લખ્યું
આ પતંગની દોરીનો એક છેડો ક્ષણભર માટે જમીન પરના એક બિંદુ સાથે બાંધેલ છે. તો ધારો કે પતંગ અહીંયા છે, તો આ એની પતંગની દોરી થઈ. હવે આ પતંગની દોરીને આપણે જમીન સાથે બાંધવાની છે, ત્યારે એ જમીન સાથે 60 અંશનો ખૂણો બનાવે છે. જમીન સાથે કેટલા અંશનો? 60નો ખૂણો બનાવે છે. પ્રશ્ન છે દોરીની લંબાઈ શોધો. આ પતંગની જે દોરી છે એની લંબાઈ શોધવાની છે. આગળ ઉદાહરણ નંબર 1ની જેમ જ. તો અહીંયા જુઓ, AB બરાબર પતંગની ઊંચાઈ 60 મીટર, AC બરાબર દોરીની લંબાઈ L મીટર અને 60 અંશનો ખૂણો C માટે એટલે ખૂણો ACB બરાબર 60. તો હવે જુઓ, અહીંયા 60 અંશના ખૂણાની સામેની બાજુ આપેલી છે, કર્ણ શોધવાનો છે. તો સામેની બાજુ છેદમાં કર્ણ, સૂત્ર કોનું થાય? સાઇનનું. તો સાઇન 60 બરાબર AB છેદમાં સાઇન 60 બરાબર AB છેદમાં AC, સામેની બાજુ છેદમાં કર્ણ. હવે સાઇન 60ની કિંમત કોષ્ટકમાંથી √3/2, ABની કિંમત 60 અને ACની કિંમત L. બંનેનો ક્રોસ ગુણાકાર કરો તો વર્ગમૂળ 3L બરાબર 60 ગુણ્યા 2 120. પછી વર્ગમૂળ 3 ગુણાકારનું ભાગાકારમાં એટલે 120 ભાગ્યા વર્ગમૂળ 3. છેદમાંથી વર્ગમૂળ 3 દૂર કરવા માટે સમયકારક અવયવ. ઉપર આવશે 120 વર્ગમૂળ 3, નીચે 2નો ગુણાકાર 3. 3 વડે ભાગી નાખો તો 40 વર્ગમૂળ 3. તો લખવાનું પતંગની દોરીની લંબાઈ 40 વર્ગમૂળ 3. ખાલી 5 જ દાખલા આપણે જોવાના છે. અહીંયા સ્વાધ્યાય પૂરું અને ચેપ્ટર નંબર 9 પણ પૂરું.